મારી હોયાના ઘર ભાગવા બેઠી શું કમાણીઓ કરી છે મારી પેલા દાદાના પોકારને દીધી મારી સારણોના ને હળાવાળી દેવી મધરી રાતના સમયમાં ભાગતી રાતના સમયમાં મન હોયાના કળ ભાગલાની દેવી હાબરે આ દેવી જજી રાતા થન લખણતા હે મારા બાપની દેવી મારી સાસુના દેખતા વાળી એક મારા બાપ દાદાએ તારા નામના હવન હોમ પૂજામાં મારા દાદા તે જય કર્યા છે તેથી પરાલી ગામની અંદર એને કહેવાય કે કંકુ પગલા માંડવા મારી આમનો બાપ પીઠળ આવીને ફેરતી હોય મારી પાડામાં જદી રાતા થન રખડતા ઘરમાં હતો નહીં સારનો જોગ એ દેવી આજ જમાયડા સપન ભોગ મને માર્ગે મળ્યો જય પીઠળ હે દીકરા એક દિનનો સમય એવો હતો કે જેથી સાયકલનો વ્યાપનો આવ્યો તારો આમ જો નાણું બની જાવ તારી નબુડિયાની મૂડી બની જાવ તારો ડોક્ટર બની જાવ લઈ જા મારા દીકરા મને પીઠળ આજે મને પરેલીના પાથરમાં બાપ મારા દાદા ત્યાં જાય મને પોકાર પાડ્યો ને બાપ આવી નથી રહી જઈશું यदि हकू नो होय वालू नो होय बड़ी देवी नो होय गाम के ग्रास ये पण ऊपर आप यठ धरती गाम માં શેર મીઠાનો વ્યવહારનો આવી મોહની વેળા આવે તેની કોણ ધણી મને પણ જાના કળમાં મારા તેજા દાદા જેવા અડીખમ વડલા જેવો બાપ આવતો દાદો બેઠો હોય અને મારી પીઠળના નામના આનંદના ટેરવા બાળી જો છમાડી હોય ને તો એના બાપની દેવી આવી હાલો એ હાલો ન જોવા રે પીઠળ માવડીને હાલો ન જોવા
બાપ બેઠો હોય કદાચ દેવી સવાબ ન કરે ને અને તેથી કળમાં જો કોઈ હુરદન બેઠો હોય ને બીજા ઝાડવે ફરી વળો જોશીડા પાસે જોડો પણ તમારા બાપની દેવી મૂર્તિ નો જોડતી હોય અને તમારા કળમાં કદાચ વડવો જો હવાશેર સુખાના નિવેદ ગાતો હોય અને ટપોરો મારો અને બાપની દેવીને હાથના પાતળે મૂર્તિ નો લાવે ને તો એ હુરદનના નાળિયેર રચાઈ જાય અને આવો વડવો જો કોઈના કળમાં પૂજાતો હોય હવાશેર ચોખા ખાતા હોય અને એનો બાપ આગળ ઉછી ન કરે ને તો માનું કે મહાણિયામાં હુરદનના દાંડી દીધો છે બરાબર અને મારા દાદા નરસિંહ જો આવે લઈને તો બાબીના વોટ્સએપ લઈ જાય ડાઢ કડા કરવાગે નરસિંહ ડાઢ કડા કરવાગે ડાઢ કડા કરવાગે તો ઘડીઓ જવાન આવ્યો નરસિંહના રૂપ જો તો ઘડીઓ જવાન આવે નરસિંહના રૂપ જો ભાગી જાય જો અને આ તો વાવાઝોડાની કથા છે હોય કે ફટદેલ ફાટોલ ફટદેલ ફેંકો એમ ન હોય જાના કળમાં વોશિપ થયા હોય જાના કળમાં નરસિંહ પૂજાતો હોય અને મધરી રાજ્ય ભલામાણા એ પ્રહલાદને બચાવવા જીવ આવ્યો તો છૂટી જાય હા મારી પીઠડી હારે મારી હવા વેલી લાગણી મારી નનાને મેલડી બેઠી હોય અને મેલડીના હાથ કરું હાથ કણકા પાછી પડી જાય તેથી મારી મેલડીના મઠડા સાચા બની જાય લાવો કોઈ વાસા વૃદ્ધિયા લાવો કોઈ સાધુ મંતરિયા કોઈ સોશીડા મારી પેલી આગળ ઉભા રાખી દો બોલવાને એકાવન પાડતી આવે મારી મેલડીની વાતો કરાય નહીં મેલડી હુકા લાકડા કેવા
વિઠ્ઠલ રમે મેલડી પણ નરસિંહ ભગવાનને આપણે જોયા પણ હવે સોરેશનું ખાતું હાલે છે ત્યારે હારે મારે હનુમાનજીને યાદ કરવા પડે હો હા હોય કે હોય પણ નરસિંહ ભગવાન સોરેશનું ખાતું આવે પછી હનુમાનજીને લાવવા પડે હે જય જય લગ્નના સાયા હનુમાન બળવંતા હે જય જય લગ્નના સાયા હનુમાન બળવંતા હે લાલ લાલ દેવાળો હનુમાન લાલ લાલ દેવાળો આવે આવે એ અશોક સંગ બગાડી તેલના માલાય લગાડે હે જય જય લગ્નના સાયા હનુમાન બળવંતા પુત્ર પવન સુરનામા આયો આયો બાબા લગાડી હરવા અને એ હનુમાનજી આવે પણ કેવો હાથ મારીને હનુમો આવ્યા હે વચન રામના શિર પર ચડાવી વચન રામના શિર પર ચડાવી લખમણજીની મુરસા વાળવા લખમણજીની મુરસા વાળવા લંગા ભણે જઈને લોટોરે દીધી લંગા ભણે જઈને લોટોરે દીધી હાથ મારીને હનુમો આવ્યા લંકાયારી અને ભડકે પાડી રે લંકાયારી ભડકે પાડી રે હલો પેટી હોઈ જાય આમાં નામ નથી દેવો અમારે ગામમાં એવું થયું હનુમાનજી 2000 જણા પછી 2 જણા વર્ષમાં આમાં મથો બચાવી ગયા એકબીજાને બેટકા ભેડી દીધા પણ વાત તો સાંભળો મારો અનુભવની વાત એટલે મેં ગાવાનું બગાડવાનું બંધ કર્યું મને કે ચાલુ રાખો મેં કીધું આ હનુમાનજી બે રહ્યો હોય મેં કીધું વાલી સુધરી ગરી જવાય બાપા બાપા આ કથા ઉધી વાવા છોડાય અને હળવળું મારી વાત હેલાના ભાગલાની મારી ઘડી ઘડીની ગંડાયું મારી વિશ્વાસી મને ખાનો વ્યવહાર મારી રાતની મૂડી રોળ છે નહીં મારા બાપ દાદાના પોતાની દેવી મારી ડુંગળી વાળે સીતા પડવા દેતી લે હવા ખાલાનો વાળો મે ખાવા દેતી લે મારી સોચલા ડુંગળાની દેવી જગતમાં બધી દેવીને એક મોય મારી સોચલા ડુંગળાની દેવી બે મુખવાળે હો ઈ પૂજા વાળી અને જેના કળમાં ચામુંડા પૂજાતી હોય જાના કળમાં ચામુંડા પૂજાતી હોય ભલા માણા એના હાલ કહેવાય મામા દેવી બાબા એ બાળો કોઠાયો પારણમાં બાળો કોઠાયો પારણમાં તોરી પાણો ચામુંડા રે તોરી પાણો ચામુંડા મધરી રાજો બને મરી બાપ મારી પારખીના કળગે માલિકોની મારી વાણો તું મેળવી જો ધણી આજ બેઠો છો બાપ હવારનો સમય બને જગત યાદ નહીં મેળવ્યો હોય
મારે પેલા પીધા પછી કદાચ ભલામણ કરવો કાંટો મારા પાર કરી દીકરાનો વાગવા દવડે એટલે જગતની માલિક બાપ આમજો સિંદૂરના ઘીના પ્યાલા હોય પણ મને વાળ મોટી સિંદૂરીનો તો બાપ શિયાનો પ્યાલો હોય પાર કીધા દીકરા કદાચ કોઈ દુખિયા હોય કોઈ ભાગ્યા હોય લોહિયા હોય બાપ મારી ઘડી ઘડી ના જવાબ ને મારો વગર દોગડાનો વકીલ મારા બાપની મારી દાદા નાથાની ભગતીને બોલાવો ભલામણ મધુર રાતનો સમય બને મારી વાણવટી મેલડી જેમ કહેવાય 80 વર્ષની ઢોલની બની જાય મારી દેવી કાકા ખૂટા કુટુંબ ખૂટા આજ ખૂટો હગાનો સોનો વ્યવહાર પણ જે બેઠું બોલાવે નહીં તેથી મારું માન રે ખૂટો નહીં મેલડી એ બાપ મેલડી તેની પારકી પરિવારની કહેજો કે લઈ જા બાપ એટલે સાપોદરની આમ માંથી એકદમ મને દેખાડના બાપ લઈ જા બાપ એ કંકુના પગલા છોટારે દેદેદાની માલિકુર પાડું અને સોય ભયુમાં જો એકલા દુખના ઉના આહુડા આવા દવને જેથી મને સિંધુડી ફેલડી ભલામણ જગત કોઈ ઓળખે મને ઓળખી નહીં મારા ધર્મશી મને પ્યાલડી સિંધુડી ને ઓળખી નહીં એકદમ સમય બોલ માંડ્યું તો એ બાપ મારા ધર્મશી હું પ્યાલડી કદાચ કદી અવળા નાખી તો હવળા કરી નાખું પણ મને પ્યાલડી નું ઓળખી હીકો નહીં તારો રૂપિયો તારો ડોગર બની જાય મારા બાપની દેવી ભલા મારા ચાચા વિશ્વાસ ચાચા ઓળતા લઈ અને દેતે જાયગા મધો બાપ મારી સિંધુડી મેલડીની એકથી મંડાણ માંડ અને પેટી હોય જાય જો કોઈના માથે પૈસા થાવા દઉં ને તેથી મને સિંધુડી મેલડીનું ભોઈટ પડો ખમા જવાય નહીં હો જગતમાં આમ તો બધું મળશે પણ મારી આમ તો સિંધુડી મેલડી જેવો ધણી નહીં મળે અને જેથી સિંધુડી મેલડી અમારા બાવડા મૂકીને હાલી નીકળશે ને તેથી જગતને મારી પર મા મગજના થઈ જશું હો મધુરી રાતના સમય દાદા નાથાની બાપ હતી મઠમાં દાદા બેઠા હોય કે નાથા દાદા હોય બોલ માંડે હો કે જાઓ એમ કે આમજો બાપ લઈ જાઓ મને સિંધુડી ને જગતની માલિક ભલા માણા એક દી અવળા નાચ અને હવળા કરતી આવું એ બાપ મારી પારખી કુળના દીકરા બેઠા છે દીકરીઓ બેઠી છે વવારું બેઠી છે પણ મધુરી રાતના સમયમાં આ ખોળિયામાં મારતા હોય અને હસા ભાવથી જો પગે લાગે અને ભવના દુઃખ ભાંગીને ભૂકો ન કરું ને તો મને સિંધુડી મેલડીને જગતમાં ઓળખી નહીં ગયો ક્યાં જઈ મારા બાપ દાદા પુકારની
દેવી ક્યાં છે મારી દુખિયા રાગની મારી દુખિયા રાગની દેવી મારી માંડા મંડાણની દેવી ક્યાં છે વાહ દેવી વાહ મધુરી રાજના સમય મેલડી કે દીકરા એટલે ભલા માણા પૂછ મને મેલ કે એ પારકે કોળમાં કોઈ દુખિયું ખરું એમ અડધું બોલે જો આખી કરતી નો આવો ને તો દાદા નાથાની મેલડીને ખોટ પડે મારી ભાઈઓના ભાવની દેવી ભાઈઓનો કેટલો ભાવ હશે કે જેની અમારે એમ કહો છો ધર્મસિંહ ભાઈના દીકરાને બહુ જેની દવાખાનાના માલિક હોય કે બાબા દવાખાનાની માલિકો ડોક્ટર જેની સુટી પડ્યા હોય તેથી ધર્મસિંહ ભાઈની આંખની માલિકો એક આંખમાં સ્તરાવણ થઈ એ મારી દેવી આ દાદા મને પારકા ગામના પાદર લાવીને મને ક્ષેત્ર હોય બીતે હો મારા બાપ દેવી મારી ભાઈઓના ભાવની દેવી પણ આ ભાઈઓનો ભાવ એવો હોય છે ને તેથી ધર્મસિંહ ભાઈ ટૂંકા પડ્યા ધનજીભાઈ ને વાત માને ધનજીભાઈ કે મારી દેવી કોઈથી બીજું ન બોલે હો એટલે બીજું બહેન લાવવાની વાત કરી જાય સુધી વાત થઈ જાય છે પણ તેથી ધર્મસિંહ ભાઈ બાપ એમને માતાનો વાત કરી છે ને વાત કદાચ માતા ઓળખી જઈ હોય કે મારો ધર્મસિંહનો કદાચ બેગલ બન્યો હોય એ બાપ ધનજીના જાત અને બોલી માથે જો પગ માંડો ને દુનિયાના ડોક્ટર ના પાડે પણ ભલા માળા એક દી 9 મહિને 13 દિવસે જો ઘોડિયું ન બંધાવું ને તો મને બાપ દાદા નાથાની સિંધુડી મેલડીને જગતમાં કોઈ ઓળખે નહીં મનહાબરી મધરી રાતના સમયમાં મન પારગીના ભાગલાની મન દાદા નાથાની કમાણીઓ હાબરી એ મારી ગુના કર્યા તારા કરોડ દેવી અવગુણ કર્યા મે અપા એ દેવી તારી વાતને હું ધર્મસિંહ ઓળખીનો એકલો એટલે આખી જિંદગી વર્ષો લઈ ગયા મને અફસોસ રહ્યો કે મારા બાપની દેવીની વાત કીધી મેં કરી નથી પણ શું કરું ગુના કર્યા કરોડ અવગુણ કર્યા મે અપા પણ હવે પામરનો સાંભળ પુકાર આજ મારા મોત ના ટાણે મ્યાલડી અને તેથી મઢમાંથી માતા મ્યાલડી બોલતી છે કે હવારના સમયમાં બાપ મારા ધર્મસિંહ બાપ ધનજીભાઈ મારા સોય દીકરા જેથી સંકટ પડે ને તેની હવારના પરમાં આવી એટલે કોર્ટ કાયદામાં 100 મહિના 100 વર્ષ વયા જાય હોય ન્યાય મળતા પણ મેલડી કે ભલામણા એક દી હવારના પરમાં મારા નામની અરજી મઢમાં મૂકી જા અને હાજો દી આજમાં પેલા ફેસલો ન લાવું ને તેથી મને સિંધુડી મેલડી દાદા ધનાની દેવીનું કોઈ ઓળખે ને હે સમરુ યુગતા પરની રે તને સમરુ યુગતા પરની રે હાલ મારી મ્યાલડી હે મારી મ્યાલડી આ મારી મ્યાલડી સાચી ખમા આ ભુવન પટિયારના ખોળિયા હાસા હોય ખોટા હોય પણ માતાનો પાવર હોય માતાનો અવતાર હોય હાજરી હોય અને તેથી વસ્તુમાં હાસા મનથી કોઈને ઝીણું દુઃખ હોય નોકરા સોરપરેતી હોય પણ આજ મધરી રાતે જો ખોળો પાથરે અને બાપની દેવી કદાચ જો કરોડ ગુના માફ ન કરે ને તો દાદા નાથાની ભક્તિને ઘોરમાં હાડકાને કાળો નાદ પડી જાય મોકળ સવારી આવતી તી મોકળ સવારી આવતી રે હાલ મારી મ્યાલડી એ મારી મ્યાલડી આયો મારી મ્યાલડી સાચી આવી મારી અરજી સાંભળેલી આવતી મારી મ્યાલડી મારી અરજી સુણીને આવતી તી મારો હાથ સુણીને આવતી રે હાલ મારી મ્યાલડી હે મારી મ્યાલડી તને સાચી ખમા
જો લાખો રૂપિયા વાપરી નાખો પણ તમારો ભાવ ન હોય તો અહીંયા માતા નથી હો. પણ ફક્ત કોઈ વાઈટ લાઈન અંતરનો નાભીનો નબળો નિયાકો નાખો અને ભલામાણા ગીર છે પણ માણા ઓળખતા નથી. આની આગળ વિજ્ઞાન ટૂંકું પડે કારણ કે મેલડી એક જ વાત કરે છે કે જેનું કોઈ નથી ને એની હું મેલડી છું. કોઈના આધાર ન હોય મેલડી કહે છે તમારી પાસે રૂપિયા હોય બંગલા હોય ગાડી હોય અને દખ પડે તેથી તમારામાં તાકાત હોય એટલા રૂપિયા વાપરી નાખો જેટલા ભાલામાં બાળ વાયના નાખી દો અને જેથી બધી વાત ટૂંકા પડો તેથી મને મેલડીના આંગણે લાવી કરજે જા બાપ હે. જો તારો સરકાર તારો રૂપિયો કરીને આવીને ભીનો રહી જાવ ને તો જગતમાં મને મેલડીને કોઈ ઓળખે નહીં. પણ મેલડી કે એક વખત મૈનકો મારો થઈ જાય ને પછી દુનિયાની તાકાત નથી અને માથું નમાવા દેવાની. અને એટલા માટે મને યાદ આવે કે ભાવ વિનાની ભક્તિ નકારી ભાવ થકી છે રીજનારી ભાવ હશે તો ઈ ભેળી રહેશે દેવી છે ઈ વચન વાળી આવ મેલડી બોલ મેલડી મેલડી બોલ મેલડી મતવાલી નાગણ કાળી મતવાલી નાગણ કાળી નાથા દાદાની આરલેતી પારખી કુળની આરલેતી મેળ કરતી મેલડી આવ મેલડી બોલ મેલડી મૂળિયું કેવાય મારા બાપ દાદાના પૂજા પાની દેવી કેવા મેલડી કે મને ટકોરું નો બનાય ભલાવાળા હે હવા વેતની નાગડું સુન મેલડી કે બાપ મને આગળ ચિંતન પોષણનો વ્યવહાર કરું 100 મહિના હવા મને તેલ વાળો હવા મને ઝાર જોઈ નાખું તો મેલડી દાણો નો છોડવા દઉં પણ ભાવથી મારી ભક્તિ કરે અને દીકરા કદાચ હાથની પેટીએ જો કડવો કાંટો વાગવા દઉં ને તેથી ઉગતાના ઝંડાની મેલડી મટી દઉં આ મેલડીના નામ ઉપર ભરોસો જો રાખો પછી નો કરે કોઈ વાળજી નો વાતો જગજી તાળે મારી માતા જગજી તાળે એ મારી પાથરની મારી ખજૂરી વાળે મારી વાઘરિયા વેદની મેલડીને બોલાવું મેળ જાય વેળ નો વટાવ જાવા દવ ને દાદી બોલે જમણી હોકારો કરું તો માનજે ખજૂરી વાળે મેલડી બોલે મને ખબર નથી પણ અસલ જુગ જાડવે ખજૂરીના જુગ જાડવે કદાચ મારી ખજૂરી વાળી મેલડી બેઠી હોય અને મારી પારખીના કદાચ સિંધુડી મેલડીના માંડવા નાખ્યા જો કંકોત્રું અહીંયા મળ્યું હોય અને બધી રાતે મારી ખજૂરી વાળીને હંભારું અને જો હાલ કરતા પાછી પડે ને તો મારી ખજૂરી વાળી દેવીને ખોટ પડે હો ખમા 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 હે તારી ખજૂરીના લોમા લોમા પાન રે આવો મે દેવી તમે રમો જમો તારી ખજૂરીના લંબા લંબા ખજૂરીના લોમા લોમા ખજૂરીના લંબા લંબા પાન રે આઠોને જોગવા યાર મોજમો તમે રમો ને બાજમો રાત રે આવો ને દેવી હવે રમો જમો ખજૂરીના લાંબા લાંબા ખજૂરીના લોમા લોમા પાન રે આવો ને દેવી હવે રમો જમો ભાઈ ભાઈ
પકડ તાણ ખડગર થાળ ભોગ જાળ ભોગ તાળ દિલકો ડા ભોગ તાળ દિલકો ડા ખડગે દર ખંડા સુર વિખંડા ભાઈ ભાઈ તોડા ચામુંડા ભાઈ તોડા ચામુંડા ભાઈ તોડા ચામુંડા ખડગર થાળ તો હજાલમ ડોગડ તાળમ નિર્તુંડા ખજૂર નમા નમા માન રે આવો ને હે તમે આવો ને દેવી હવે રમો જમો એ મારી મેમના પાથની મારી ખજૂરી વાળી મેલડી આવે અને બાપ રંગ આવે ઓ બાપો બાપો ઓ બાપો બાપો દુશ્મન ઉભા થાય હરી બજારે નીકળો ત્યારે લોકો ઉભા થાય મારી